जुष्टो मुक्तगणैर्निजाक्षरपदे दिव्याकृते सादरम् यो भक्तो प्रगटिबभूव दया धर्माजनश्रेयसे अत्रोन्मूलयितुं त्वधर्ममवीतुम् साधुश्च धर्मं शुभं ध्यायेतं हरिमीश्वरेश्वरमहं सद्बुद्धिदं सर्वदा। ॐ श्री पूर्णपुरुषोत्तम नारायणाय नमो नमः। अक्षरधामाधिपतये सर्वमोक्तपतये श्रीराजाधिराजाय नमो नमः। परात्पराय सर्वाधाराय सर्वप्रकाशकाय सर्वज्ञाय सर्वान्तर्यामीने सर्वावतारिणे सर्वोपरि श्रीस्वामिनारायणाय भगवते नमो नमः। परमध्येयस्वरूपाय कारणकारणाय सर्वनियन्तृ श्री श्रीकृष्ण महाराजाय नमो नमः। सदानन्ददायिने ज्ञानानन्दघनेकस्वरूपाय स्वतन्त्रमूर्तये परमकृपालवे सुखद श्रीसहजानन्दस्वामिने नमो नमः। कठिनतपकारिणे अतिकृशतनवे तदपि महातेजस्विने फलकन्द फुलाशिने एकाकी वनवासी श्री नीलकंठवर्णि राजाय नमो नमः। साधु सेवा परायणाय अति दयालवे निर्मानि श्री सरजुदासाय नमो नमः। बालरूपाय अतिमनोहराय मन्दमुखहासाय कोमलाङ्गाय तदपि महासमर्थाय श्रीबालघनश्यामाय नमो नमः। अखण्ड हरिस्वरूप निमग्नाय सर्वपरमहंस मुख्याय उभय देश मध्यस्थि सद्गुरु वर्य श्री गोपालानंद मुनये नमो नमः। सत्संग मातृ सद्गुरुवर्य श्री मुक्तानंद स्वामिने नमो नमः। सर्वोपरि निष्ठावते सद्गुरु श्री गुणातीतानंद मुनये नमो नमः। कवि सम्राट ब्रह्मानंद स्वामिने योग प्रवर शतानंद स्वामिने पंडित प्रवर नित्यानंद स्वामिने
மகாசித்த சரூபானந்த சுவாமினே, தாசமூர்த்தி ஸ்ரீ சுகானந்த சுவாமினே, தியாகமூர்த்தி கிருபானந்த சுவாமினே, சமாதிவதே ஸ்ரீ சச்சிதானந்த சுவாமினே, சித்தானந்த சுவாமினே, சனமோ நம மகாசவார்த்த சிவ்யாப்கானந்த சுவாமினே, யோகானந்த சுவாமினே, சைத்தன்யானந்த சுவாமினே, ஸ்ரீ ஆனந்தானந்த சுவாமினே, நமோ நம வச்சனசித்த ஸ்ரீராமதாச சுவாமினே, தியாக வைராக்ய சம்பன்னாய ஸ்ரீ பாயாத்மானந்த முனையை நமோ நம பிரேமமூர்த்தி ஸ்ரீ பிரேமானந்த சுவாமினே, வைராக்கியமூர்த்தி ஸ்ரீ நிஷ்குலானந்த சுவாமினே, நமோ நம சர்வே பரமஹம்சேப்யோ நமோ நம கிரந்தலேகக ஸ்ரீ ஆதாரானந்த முனயே, கிரந்தஸ்ய ஸ்ரோத்ரு பரம பக்த ஸ்ரீ தாதாகாசராய நமோ நம மம மோக்ஷதாத்ருர் குரு வர்ய ஸ்ரீ ராதாரமண சுவாமினே நமோ நம சர்வதாமஸ்து சர்வமுக்தேப்யஹ பிரகட சர்வசாது ஹரிபக்தேப்யோ நமோ நம விக்ரம் சம்வத் 2017 மாக்ஷர் சுத் தசம் குருவார் தாரிக் 12 டிசம்பர் 2013 அஜய் சச்சிதானந்த சுவாமினோ அக்ஷரவாஸ் விக்ரம் சம்வத் 1887 சாலமா கடடாமா થયો હતો. પરમાત્માના વિયોગમાં જેને રૂમાડે રૂમાડે ટસિયા આવી જતા હતા લોહીના, મહાસમાધિ નિષ્ઠ સંત જેનો જગમાં જોટો ન મળે, ભગવાન સ્વામિનારાયણે એમ કહેલું કે રાધા કરતાં પણ તમારો પ્રેમ અનંત ઘણો છે. કેમ જે રાધાજીને કૃષ્ણનો વિયોગ થાય ત્યારે આંખેથી લોહી આવતું અને તમારે તો શરીરના એકે એક રૂમાળે લોહી નીકળે છે. સ્વામિનારાયણ ભગવાનના અનેક પરમહંસોમાં આ એક જ પરમહંસ એવા હતા કે જે ભગવાન શ્રીહરિ ધામમાં જવાના છે એવી વાત જાણતા ભગવાનની પહેલાં શરીર છોડીને વયા ગયા, પણ ભગવાને ત્યાં ન રાખતા પાછા મોકલ્યા. એ સચ્ચિદાનંદ સ્વામીને કોટી કોટી વંદન કરીએ છીએ. આજના સદવિચાર, કોઈ પણ માણસ બે માલિકની સેવા એકસાથે નહીં કરી શકે. તમે પરમેશ્વરને અને પૈસાને એકસાથે નહીં સેવી શકો. ઈસુ ખ્રિસ્ત કમાલ કરી નાખ્યા મોટા પુરુષે. હો, પૈસાની ને પરમેશ્વરની બેયની સેવા હારે નહીં થાય. બેને નહીં તમે સાચવી શકો, નહીં સંભાળી શકો, નહીં ભોગવી શકો. એક ઉપર આવો, એકને તમે પસંદ કરો, એકને પાસ કરો, જેને કરો એને. કોઈ આગ્રહ નથી તો દુરાગ્રહ તો હોય જ ક્યાંથી? કાં પૈસો સેવો, કાં પ્રભુ સેવો. ભાવ તમારો જેવો બોલો. બેને રવા દો, બેને રવા દો. અને પૈસા માટે તો ભૂલેય ભગવાનને ન સેવતા, ભગવાન માટે ભગવાનને સેવો. પૈસો તો નાસ્તિકો પાસે ઘણો છે. સાચી સત્ય નીતિમત્તા અને પ્રમાણિકતા રાખીને માણસ મહેનત કરે તો પ્રભુ કર્મના ફળ રૂપે પૈસા દેવા તૈયાર જ છે. એમાં ભગવાનનો ઉપયોગ કરવાની જરૂર નથી. ખાલી ભગવાને આપેલી શક્તિઓનો પ્રામાણિકતાથી ઉપયોગ કરો, પૈસા આવશે. પૈસા માટે પ્રભુ ભજાય જ નહીં. પૈસા માટે જે જે ભગવાન ભજે છે એ ભૂલા પડ્યા છે. એ તો ભગવાનનો દુરુપયોગ કરે છે. એ સારું નથી, બિલકુલ સારું નથી. પ્રભુ ભજો પ્રભુ માટે, પ્રભુને પ્રેમ કરો પ્રભુ માટે, પ્રભુને નમો પ્રભુ માટે, યાત્રા કરો ભગવાન માટે, પુણ્યમ ભરો ભગવાન માટે, વ્રત ઉપવાસ ભગવાન માટે કરો, દાન પુણ્ય ભગવાન માટે કરો, ધન માટે નહીં, ધન માટે ધંધો કરો, ધન માટે મહેનત કરો, ધન માટે સત્ય નીતિ ધર્મ પ્રમાણિકતા કરો, બધું કરો. આવો, પણ ધન માટે ભગવાનને ધંધે ન લગાડો બાપા. આપણે કરો ને ધંધો, આપણે ધંધો કરો, ભગવાનને ધંધે નહીં લગાડો. કારણ કે પરમાત્માની આગળ પૈસો અતિ તુચ્છ બાબત છે, અતિ તુચ્છ બાબત છે.
તમે એવી તુચ્છ બાબત માટે ભગવાનને હક ન લેવા દો. ભગવાનના ભગત થઈને આ શોભતું નથી. કોઈને તમે એમ કહો કે તમે તમારી પત્નીના ગુલામ થઈને એની સેવા કરો, એ હરગીજ ઠીક ન કહેવાય ને. લક્ષ્મી તો ભગવાનની પત્ની છે, આપણે એની સેવામાં ભગવાનને વળગાડી દઈએ, ધણીને પાપ લાગે હો. આવું આચરણ કરવું નહીં જોઈએ. ભગવાનને સેવો, ભગવાન ભજે છે, ભગવાનને રાખે છે, એની પાસે લક્ષ્મી એની મેળે આવે છે. સત્સંગી જીવનમાં લખ્યું છે, પ્રામાણિકપણે રહીને પરમેશ્વરને ભજનારો સાચો જે સત્સંગી છે તેને લક્ષ્મીજી ખોળતી ખોળતી આવે છે. સરોવર ક્યાં કોઈ દી પંખીડા ખોળવા ગયા છે? ખાબોચિયા ક્યાં કોઈ દી જોડા પહેરી નીકળ્યા છે? કલ્યા દીઢ ક્યાં ક્યાં છે? અમારામાં થોડાક રહ્યો એ કોઈ દી મેં નથી સાંભળ્યું કે બધા બારીગામ ગયા એડવર્ટાઈઝ આપી. ના રે ના, ખુદ દેડકાઓ ખાડા ગોતવા નીકળે છે, ખુદ પક્ષીઓ સરોવર શોધવા નીકળે છે, ને જ્યાં સારું ભાળે ત્યાં રોકાય છે. એમ ખુદ લક્ષ્મીજી પણ સારો માણસ ગોતવા નીકળે છે, એને ત્યાં વાસ કરે છે. હારા માણસ થઈએ આપણે, બસ લક્ષ્મીજી આવી જશે. અને હારા માણસ થવાથી ભગવાન નહીં આવે. ભગવાન તો એના દાસના દાસ થશું અને ગોલા થઈને ભક્તિ કરશું તારે આવશે. આટલો બેમાં ફેર, એ આટલો બેમાં ફેર. ભગવાન જરા લાવવા ભારે છે, લક્ષ્મી મેળવવી એટલી બધી ભારે નથી, અઘરું નથી. એ બેની સેવા તો નહીં થાય ભાઈ. આજ નક્કી કરી લો, કાલ નક્કી કરો, ઘર કુટુંબ ભેગા થઈને નક્કી કરો, શાંતિથી સવારે વહેલા ઉઠીને અગાશીમાં બેહીને નક્કી કરો, બધા બારણા બંધ કરીને ઓરડામાં બેહીને વિચારો કે મારે શું જોઈએ, પૈસો કે પરમેશ્વર. પૈસો જોતો હશે તો પરમેશ્વરને તમે નહીં સેવી શકો, પરમેશ્વરનું સુખ નહીં ભોગવી શકો, પરમેશ્વરને નહીં પામી શકો. આ વાત નક્કી છે, નક્કી છે. પૈસા પાછળ પાગલ થયેલા સત્સંગીઓ સત્સંગમાંથી હાવ ઢીલા ને ગૌણ થઈને દૂર થઈ ગયા છે. અરે પૈસા પાછળ વધારે પડતું તાન રાખનારા ત્યાગીઓ અને મોટા મોટા ધર્મ ધુરંધો પણ સત્સંગમાં હાવ મોળા પડી ગયા. ભગવાન સ્વામિનારાયણ અને એમના નંદસંતોને ધન ઉપર તાન નહોતું, બિલકુલ નહીં. હા, એમને ધનની જરૂર નહોતી એવું નહીં, આજ કરતાં પણ તે કાળે બહુ જ પૈસાની જરૂર મંદિરોમાં સત્સંગમાં હતી. તો પણ એ લોકો એને માટે કોઈ કામ ચાઈને નહોતા કરતા, માત્ર જીવાત્માના કલ્યાણ માટે એ લોકો જીવ્યા, માત્ર કલ્યાણ માટે. એણે કોઈ મંદિર ધન કમાવા બાંધ્યું નથી, એણે કોઈ તીર્થાદિકનો મહિમા ધન આવે એટલા માટે ગાયો નથી. એમણે ક્યારેય સાધુનો મહિમા રસોઈયો આવે એટલે નહીં ગાયો, ભૂલ્યા નહીં. એણે ક્યારેય મોટા મોટા ધામનો મહિમા ત્યાં નાણું ખેંચાય આવે માણસોની સાથે એવા ભાવથી કદી નથી ગાયો, કદી નહીં. એવા ભાવથી કોઈ ગ્રંથમાં મહારાજે અને મહારાજની સાથે આવેલા મોટા પુરુષે ક્યારેય કશું જ લખ્યું નથી એવા ભાવથી. માત્ર આત્માઓનું મંગળ થાય, સૌનું ભલું થાય, સૌની ઉન્નતિ થાય, સૌનું હિત થાય, એ એક જ આશયે એ લોકો બોલ્યા છે અને એ લોકોએ લખ્યું છે. આપણે એનું એ લખેલું વાંચતા હશું, એનું એ લખેલું બોલતા હશું, એનું એ પાછા આપણે લેખ કે પુસ્તક કાંઈક ને કાંઈક લખતા હશું, પણ ભાવ બદલાઈ ગયો તો મરી ગયા.
એને જે ભાવ હતો એના એ ભાવથી બોલીએ, લખીએ, વાંચીએ, વિચારીએ, કહીએ, નો પ્રોબ્લેમ. પણ ધન ઉપર આપણે જો જરાક નજર ગઈ અને નાણાં માટે માણા ભેગા કરીને એ આશયથી જો કાંઈ કાર્ય થવા લાગ્યા તો આ ઈસુ ખ્રિસ્તી કહે છે એવું કે તમે ભગવાન ચૂકી જશો, ભગવાન ચૂકી જશો. સ્થળ ઉપરના વાહનમાં ને આકાશમાં ફરનારા વાહનમાં બેમાં હારે થોડું બેહાય, કાં બસમાં બેહાય ને કાં પ્લેનમાં બેહાય, કાં ટ્રેનમાં બેહાય, કાં હેલિકોપ્ટરમાં બેહાય. ઓલું ઉપર હાલે છે ને આ ધરતી ઉપર હાલે છે, બેયમાં આર્ય નો બેહાય. ધન તો આની ધરતી ઉપરની વાત છે અને પરમેશ્વર તો આકાશની વાત છે. સીધા આકાશમાં રહેનારી એ દિવ્ય અલૌકિક મૂર્તિ છે, એનો આનંદ માણવો હોય તો ધનની બહુ તૃષ્ણા હારી નહીં. ઠેક ભક્તિ કરવામાં વિઘન ન થાય જો થોડુંક નાણું હોય તો, સત્સંગમાં ને ગ્રસ્ત અને ઘેરે બધે આપણે સમજી શકીએ છીએ કે આ ભજન પ્રકાશ હોલ છે કુંડળમાં, આ બધી ટેકનોલોજી છે એ ધનને લઈને પ્રાપ્ત થયેલી છે, તો એને લઈને આપણે બધા શાંતિથી ધ્યાન ભજન સાગર કથા આશે તેશે કરીએ છીએ અને કરાવીએ છીએ ને દેશો દેશના ખૂણે ખૂણે આ લાભથી લોકોને લાભાન્વિત કરીએ છીએ. એ ધનથી થાય છે હું માનું છું, પરંતુ સેવા તો શ્રીહરિની કરાય. બધા ધનને ભગવાનની સેવામાં ભગવાનના સુખને પામવા માટે વળગાડાય. અર્થનો ઉપયોગ એટલો જ છે કે ધર્મ સિદ્ધ થાય. ધર્મનો અર્થ એટલો જ છે કે આપણને જેમ છે એમ જ્ઞાન થાય. જ્ઞાનનો અર્થ એટલો જ છે કે ભગવાન સિવાય બીજા બધે જે હેત છે તે ટળી જાય અને ભગવાનમાં આપણને હેત થાય, અર્થાત ભક્તિ થાય, વૈરાગ થાય, એનાથી ભક્તિ થાય. અને ભક્તિનો અર્થ એટલો જ છે કે ભગવાનને આધીન રહેવાય, એના દાસ થવાય. અને જે પરમાત્માનો દાસ થયો એ અંતિમ કક્ષાની મોટાઈને પામ્યો, એનાથી ઊંચું પછી કોઈ પદ કે કોઈ મોટાઈ નથી. પણ ધનના દાસ કોઈ ભગવાનના દાસ થાય નહીં. ધન હોય ભલે હોય પણ એના સ્વામી રહીએ તો શ્રીહરિના સેવક રહી શકીએ. પણ વાલા ભક્તો, ધનના જો દાસ થયા તો પરમાત્માના દાસ નહીં રહેવાય. ઈસુ ખ્રિસ્તી એટલું જ કહે છે કે દાસ એકના થઈ શકાય, બેના નહીં. દાસ એકના થઈ શકાય, બેના નહીં. આખિર માલિક એક જ હોય, સર્વના કારણ પણ એક જ હોય, પરમેશ્વર એક જ હોય, એકની જ ઉપાસના, એકનું જ ધ્યાન, એકના જ દાસ, એકને જ પામવાનું, આમ આપણા વેદો અને શાસ્ત્રોના મોટા પુરુષો કહે છે. બેના ન થવાય. માટે ધનના દાસ રહેશું તો ભગવાનના દાસ નહીં થવાય. અને આપણે ભગવાનના દાસના દાસના દાસ થવાની જે વાત કરીએ છીએ ને, એ તો પરમેશ્વર જ અંદર અંદર ઉતરીને આવે છે ને. પરમેશ્વરનું દાસત્વ એ દ્વારા સિદ્ધ થાય છે. કેમ જે આપણે જેના દાસ છીએ એ બીજાના દાસ છે, એ બીજાના દાસ છે, એ ભગવાનના દાસ છે, એટલે ભગવાનનું દાસત્વ ઉતર્યું છે. માટે એમ આપણે ભગવાનને ભગવાનના સંતો ભક્તોના દાસ છીએ એનો કોઈ બાદ નથી.
પણ માયિક પદાર્થ, સંપત્તિ, પ્રોપર્ટી, પિંડ બ્રહ્માંડ વગેરેના દાસ રહેશું તો ભગવાનને ભગવાનના સંતો ભક્તોના દાસ નહીં રહી શકાય. આવું સમજવું. દુનિયામાં કુળવાન કોણ, પંડિત કોણ, શાસ્ત્રજ્ઞ કોણ, પ્રખર વક્તા કોણ, દર્શન કરવા જેવો માણસ કોણ, સલાહ લેવા જેવો માણસ કોણ, જેની પાસે ધન છે તે કોણ, જેની પાસે જાજા રૂપિયા છે તે. અલ્યા ભાઈ, આવું કેમ કહો છો? એટલા માટે બધાય ગુણ ધનમાં વસે છે. ધન જેની પાસે આવે એનામાં બધા ગુણો આવી જાય, ન હોય તોય. એમ ભર્તુહરિએ કહ્યું, ટોન માર્યો. ભર્તુહરિ એવું કે સર્વ ગુણા કાંચન માશ્રી હતે. બોલો લ્યો. અને ભર્તુહરિએ કહ્યું એવું નહીં, આપણે જરાક નજર કરીને જોઈ લો ને, આપણે કોને હારોન ડાયોન મોટોન બુદ્ધિશાળી માનીએ છીએ? જોઈ લો, જોઈ લો, જેની પાસે પૈસા છે ને. હા, પૈસાનો આપણા ઉપર પ્રભાવ જ એટલો છે, આંધળા થઈ ગયા છીએ આપણે. બહુ વજન પડે છે પૈસાનું. પૈસાવાળાને ભાળીએ ત્યાં એમ થવા માંડે, આહા આહા, આ જ બુદ્ધિશાળી, સમજણા, આની સલાહ લેવી જોઈએ, આહા, આને જ આપણે અનુસરવાનું. એની થાળી ઉપર લઈ, હાલો એના જોડા હરખા મૂકી દઈ, હાલો હાલો એની પડખે ઊભા રહી, હાલો જઈને મળીએ, હાલો એનું સરનામું ને એનું ફોન લઈ, એક મિનિટ જો એનો આપણને આમ કોન્ટેક થાય તો ઓહો હે, હા, એ તો ઓલી કંપનીના માલિક ને ઓલી ફેક્ટરીના સ્વામી ને, એ તો આમ ને તેમ ને, હાય રે હાય. પૈસે કી પહેચાન યહાં ઇન્સાન કી કિંમત કોઈ નહીં. પૈસાનું મહત્વ બહુ જ ગવાણું છે, ગાયું છે, સાંભળ્યું છે અને ભાળ્યું છે, માટે એના તો ઊંડા અંદર શેરડા ગરી ગયા છે, ન નીકળે. અતિ કઠણ છે. ધનવાન જ રૂપાળા ગણાય, તમે જોજો. ધનવાનના છોકરા રૂપાળા ગણાય, ગરીબના છોકરા રૂપાળા ન ગણાય. રૂપાળા હોય તોય, બુદ્ધિશાળી હોય તોય, ગરીબના છોકરાને જેવી તેવી કન્યા મળે, કદરૂપી. અને પૈસાવાળાના છોકરાને તમે જોજો ને, પાકી ગયેલા પોપૈયા જેવા, કાં તો શેકેલા શિંગોડા જેવા હોય, ઘાટઘૂટનો કોઈ વાતનો મેળ ન હોય, પણ હારામહારી જગતમાં રૂપાળી છોકરીને એ પરણે છે. બોલે સામે જ દેવા જાય પોપૈયાને, કારણ કે એ રૂપાળા ગણાય. ગાંડા હોય તો એ ડાયા ગણાય. બોલો, પૈસાનો પ્રભાવ એટલો છે બાપા, પૈસાનો પ્રભાવ જ એટલો છે. પણ જે થવું એ થાય છોકરીનું, પણ પૈસા તો ખરા ને. આવો આ દુનિયાનો ખેલ છે. મારું ન માનતા હો તો આ જગતમાં જેટલા રૂપિયાવાળા છે ને, એના જે કદરૂપા છોકરા છે ને, એનો અને એની પત્નીનો હારે ફોટો પડાવીને બધા ભેગા કરો ફોટાને, પછી જોઈ લો. ખા ઘરે ઘરે જઈને જોઈ આવો નીલા, ખોટી વાત હોય તો. ધનનો જે પ્રભાવ છે એ હું કહું છું, અને એ રહેવાનો. ભગવાનના ઘરનાનો પ્રભાવ કાંઈ થોડો ન હોય ને. ધન તો ભગવાનના ઘરના કહેવાય ને, લક્ષ્મીજી તો. બોલો, ભોગા કાઢી નાખે. બધા ગુણો ધનમાં છે. જેની પાસે ધન આવે
એનામાં ગુણો આવી જાય બધા. કાલે વાત આવી હતી ધન આવે એની પાસે બધા ફેલ આવે, આજ વાત એવી આવી ધન આવે એની પાસે બધા ગુણ આવે. જુદા જુદા ચિંતકો જુદી જુદી વાતો કરે. આપણને જે સારી લાગે એ લેવી, ન લેવી હોય તો પડી મેળવી. આપણને ક્યાં કોઈ આગ્રહ કરે છે? હે, કોઈ દબાણ તો કરતું નથી? મનાય તો માનવું, નહીતર કાંઈ નહીં. બોલો, સન્માનનીય પુરુષ કોણ? બોલો કોણ? હા, જેની પાસે પૈસા છે એ સન્માનનીય ગણાય. હે, સ્ટેજમાં છે બોલાવીને એને ખૂબ ખુશામત કરીને ખુશ કરવા જેવો પુરુષ એટલે ધનવાન. એને વખાણવો પડે, એને સાફો બાંધવો પડે, એને સામેથી આપણું બધું સાહિત્ય લઈને પૂજવો પડે. હારે આપણો હોય ને કંકુ આપણું હોય ને બધું એનું, એ તો ધનવાન ને. એટલે એ એમનામાં જ આવે. એ કંઈ ફૂલનો હાલ લઈને ગરીબ આવે, ગરીબ ફૂલનો હાલ લઈને આવે, થોડી ઘણી ભેટ લઈને આવે, પોતાના સાહિત્યથી એ પૂજા કરે સંતોની, મંદિરમાં ઠાકોરજીની, પોથીની. અને ધનવાનો જે આવે એને ઓલા ગરીબનો જે હાર આવ્યો હોય એને જે સાહિત્ય આણ્યું હોય અહીંયા એ ધનવાનને દેવું પડે. અને તમે આ બધું વાળો ખરા બેઠા બેઠા ન જુઓ, એટલે એમ કરવું જ પડે. કેમ, જે ધનવાનોનો એટલો ભાર છે, કેમ પૈસાનો ભાર બહુ એટલે છૂટક્યો જ નહીં. એટલે પછી એને વ્યવહાર સમજો કે આ રીતે રાખવું પડે, વ્યવહાર છે. પણ સમજીને રાખ્યું હોય કે મોટો માણસ છે એટલે મહારાજે એને એ રીતે બોલાવો અને સ્વાગત કરવું અને સન્માન કરવો અને એ રીતે એને ઉતારો દેવો એમ કહ્યું છે એટલે આપણે એમ રાખીએ. પણ દિલથી પ્યાર તો પરમેશ્વરમાં, અને પરમેશ્વરમાં જે લાગેલા ભક્તો હોય ભલે હાવ ગરીબ હોય ખૂણે હોય, અરે ભાઈ જેવી તેવી બુદ્ધિના હોય તોય, પણ ભગવાનના ભગતનું વજન તો ભગવાનનો જેને મહિમા છે એને સૌથી વધારે હોવું જોઈએ, તો જ એને ભગવાનનો મહિમા કહેવાય. હવે ગુણાતીતાનંદ સ્વામીનું જે વાક્ય આ બ્રહ્માંડમાં ધંધણી રહ્યું છે, કોઈને ફાવે ન ફાવે પણ હોવ આ વાક્યને બોલી બોલીને પડકારા કરીને વાતું તો કરે છે, એટલે મારે તો કરવી તો પડે છે. આ વાક્યમાં એલું જીવન કેટલું આપણું છે અને કેમ છે એ તો હવે ભગવાન જાણે. કરોડ કામ બગાડીને પણ મોક્ષ સુધારવો, અને કદાપી કરોડ કામ સુધાર્યા ને એક મોક્ષ બગાડ્યો તો શું કર્યું, આવું કોણ કહે છે? ગુણાતીતાનંદ સ્વામીને મોક્ષનું માધ્યમ બહુ છે. શેનું માધ્યમ? મોક્ષ, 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 કલ્યાણ, આત્માનું થાય, આત્મા ધામમાં જાય, સુખીઓ થાય, જન્મ મરણ ટળી જાય, એનો મહિમા બહુ છે. અને આપણને આ લોકમાં જરા સારું મકાન, થોડા રૂપિયા, થોડી આબરૂ, આપણે આમ વટતી રહીએ એનો મહિમા બહુ છે. મોક્ષ કરતાય આટલો ફેર છે. એ એમ કહે છે કરોડ કામ બગાડીને મોક્ષ કરો, અને આપણે એવું લઈ માંડ્યા છીએ કે મોક્ષ બગાડીને હારા હારા કામ કરો, આ અથવા નબળા કરો, કરો જેવા ફાવે એવા કરો. શું આપણે આજ દિન સુધીમાં મોક્ષ બગડે એવા કોઈ કામ નહીં કર્યા હોય? હજી નહીં કરતા હોઈએ? શું આગળ એવા કોઈ કામ નથી કરવાના કે જેમાં આપણા મોક્ષને ટોસો બેહે, ઈજા થાય, ઘવાય? કરવાના આપણે, કેમ છે? મોક્ષ કરતાં આપણને બીજો મહિમા વધારશે. અને ગુણાતીતાનંદ સ્વામીને તો માત્ર ને માત્ર જીવને ભગવાન મળે એ ઉપર જ તાન છે. અને આપણે માત્ર ને માત્ર એક ભગવાન જ જોઈએ એવું કાંઈ છે નહીં, બીજું બધું ઘણું જોઈએ છીએ. માટે એ મળે એવા એ કામ કરવા જોઈએ, અને એમાં મોક્ષ ટળે એવું ક્યારેક હોય મારા ભાઈ? ન હોય એવું ન હોય. આમ મોટા મોટા સાધુની આપણે વાતો સાંભળી હતી, આજના સદવિચારો પ્રશ્નોત્તરી. માણસ દંભ ક્યારે નથી કરી શકતો? હાય, એકદમ મોજ મસ્તીમાં હોય ત્યારે, કેમ? રમત ગમતમાં, આનંદમાં. સર્વે સદગ્રંથોનો સાર શું છે? એમ આહા,
દોહો બોલશે કોઈ? એટલે બધા દોહો બોલશે? ચાલ્યો બધા એ કાર્ય બોલો. સુતે પુરાણ સદગ્રંથ કો એહી અનુપમ સાર, સુતે પુરાણ સદગ્રંથ કો એહી અનુપમ સાર. મુક્ત કહે હરિદાસ હો, મુક્ત કહે હરિદાસ હો, તજના વિષય વિકાર નિહા, તજના વિષય વિકાર. મુક્તાનંદ સ્વામી કે ભગવાનના દાસ છો તમે? દાસ છો? હા સ્વામી. તો વિષય વિકાર છોડી દેજો. કેમ? તો કે બધા શાસ્ત્રનો એટલો જ અનુપમ સાર છે. હરો વૃત્તિ અન્યત્ર વિરતિ, હરો વૃત્તિ અન્યત્ર વિરતિ. ભગવાનમાં પ્રેમ અને બીજે ક્યાંય રસ નહીં, પ્રેમ નહીં, હેત નહીં, આટલું જ બધા ગ્રંથો કેસ. બીજા અર્થે જીવી શકનારાને આધ્યાત્મિક માર્ગે શું ફાયદો થાય છે? ભાઈ કાલે વાત આવી હતી, તેનું અહમ ભગવાનમાં જલ્દી ઓગાળી શકે છે. કેમ? જે અમથો અન્યને માટે ઓગળી ગયેલો છે, માટે એને જ્યારે સમજાય ત્યારે તરત ભગવાનમાં એ ઓગળી જાહે. ફાયદો. ખડેપુરના વાલાભાઈ પાટીદારના શું ગુણો કયા હતા? હરીમે હેત રહે ભરપૂરા, હેત કરી વૈરાગ રહે ઉરા. ભગવાનમાં હેત બહુ હતો નહીં, હેતે કરીને અને વૈરાગ રહેતો હેતે કરીને, એ એની વાત વિશેષ હતી. કોઈને સત્સંગમાં આવતા કે અચાનક ગમે ત્યારે ભગવાનનું માતમે થઈ જાય ને જો ભગવાનમાં હેત થઈ જાય ને તો હેતને પ્રતાપે કરીને એને ભગવાન સિવાય બીજા બધે રસ ઉડી જાય, હેત થઈ જાય. જેમ યુવાન દીકરાને પરણાવીને ઘરમાં પત્ની લાવે છે અને પત્ની સાથે જ્યારે એની હેત થઈ જાય છે ત્યારે માતા પિતા ભાઈઓ ભાભીઓ બધામાંથી એને વૈરાગ થઈ જાય છે. કોઈમાં હેત કે રસ કાંઈ રહેતું થયું ને, હેતે કરીને વૈરાગ થયો કે ન થયો, આ તો હવને અનુભવની વાત છે ને. એમ જો ભગવાનમાં બરાબર હેત થઈ જાય તો બીજે ક્યાંય પછી હેત રહેતું નથી. બસ બીજે ક્યાંય હેત ન રહેવું એનું નામ તો વૈરાગ છે. શ્રી હરિ કૌકાના હરિભક્તો ઉપર રાજી સાચી થયા. રાજી થવાનું કારણ શું ભાઈ? કારણ સ્વામી, કારણ કે છે? કારણ સ્વામી મહારાજે એમને ઘઉંની સેવાની વાત કરી હતી, એ લોકોએ બધાએ હા પાડી, એ જોઈને મહારાજ એની પર રાજી થયા. રાજી બોલ્યા. વાહ વાહ. શ્રી હરિએ સ્વમુખ્ય સત્સંગનો શું મહિમા કહ્યો? મહારાજ મહિમા સત્સંગનો બહુ કહે. ચોપાઈ બોલો ને, ચોપાઈ બોલો ને બાપાઈ ને, સોપાઈ બોલે એનો નંબર પહેલો. સત્સંગ કો મહિમા અપારા, શેષાદિતન પાવહી પારા, જોજુ તરે સત્સંગ હિજે હા, દિન દિન બઢતા પાવત તે હા. જેહી તેહી બોલવાનું. જોજુ કરે સત્સંગ હિ જેહી, દિને દિને બઢતા પાવે તેહી. શ્રી હરિએ મહિમાનો શું મહિમા કહ્યો હતો? તો મારે જ કહી દેવું. હરિ બોલે મહિમા વિન જોઉં, સત્સંગ નહીં સમજાવત સોઉં. મહિમા વિના સત્સંગ નથી સમજાતો. સત્સંગ કરત મહિમા ન પાવે, તાકે સાધન સબ વૃથા કહાવે. મહિમાથી જો આ સત્સંગમાં આપણે બેઠા હોય ને તો જ મહિમા સમજાયેલો. જોયું મહિમા વિના મહિમા નથી થતો. ખરી વાત કરે. મહિમા હોય તો સત્સંગ સમજાય, સત્સંગ સમજાય તો મહિમા થાય, અરસપરસ જેવું છે. મહિમા ન થયો તો વ્રત તપ જપ યાત્રા આશે તેસે દાન પુણ્ય બધું ફેલ. માટે મહિમા તો પહેલો જોઈએ આ બધાને સફળ કરવા માટે. આપણી માળા ભજન સેવાને સફળ કરવી હોય ને તો પહેલાં બધાને મહિમા શીખવો, વિચારવો, રાખવો, ધારવો, સ્વીકારવો. મહિમા વિન મેરું સમ હોવે, મહિમા વારે તે અણુ સમજોવે. જે મહિમા વગરને આ સત્સંગમાં પડ્યા છે ને એ ભલે ને મોટા મેરું જેવા હોય, બહુ સુખી ને રૂપિયાવાળાને બહુ આમ તેમ ફલાણું ઢીકડું, પણ જેને ખરેખર ભગવાન અને સંતોનો મહિમા છે ને એ તો એવાને હા અણુ જેવા ભાળે સ્તુચ. કે આ ભલે જે કહેવાતા હોય એ મોટા મેરું જેવા, પણ તુચ્છ છે, તુચ્છ અણુ જેવા છે આવડા. કેમ? તો કે મહિમા નથી.
મહિમા નથી. માટે સૌથી ટોચે જઈને બેઠા હોય અને સૌના આગેવાનને આદરણીય થયા હોય પણ જેને મહિમા નથી એને મહિમાવાળા અણુ જેવા તુચ્છ માને. લ્યો કમાલ કી બાત આવી. ગોલોક અક્ષરધામ અનંતા હરિ મહિમા મેં સો સભી રહંતા. બોલો ગોલોક ને ભગવાનનું ધામ ને બીજા એવા જે કોઈ છે એ બધાને મહિમા, બધું મહિમામાં રહેશ. મહિમા હે રસ સાધન હે કૂચે, મહિમા રસ ને સાધન કૂચા. જોયો મહિમા રસ ને સાધન. માયક જીવ કો સો ન રૂચે, માયક જીવને એ નથી રૂચતો, મહિમા નથી ગમતો એને. રસ છે તોય નહીં, બોલા કૂચા છે તોય ગમે. કેમ જે એમાં ઉપસવા મળે, મેં કર્યું કાંઈક એવો સંતોષ થાય. મહિમામાં તો હા દાસ પણ આવે, તે માયક જીવને એવું ન ફાવે, એને તો કાંઈક ઉપસવા મળે, અસ્તિત્વ પ્રગટ થાય એ જ એને ગમે. કંઈક નામ આવે, કંઈક ફોટો આવે, કંઈક આગળ બેહવા મળે પાંચ માણા વખાણે તો બહુ મજા આવે. બાકી આવું છે. એ મહિમાનો રસ્તો કોઈ વિલ્લા પીવે. બોલો ઉનાળામાં મોટા શહેરમાં રેકડીયું હોય એમાં શેરડીનો રસ નીકળતો હોય ને એમાં બરફને લીંબુ નાખીને માણા પીવે, આમ પંદર રૂપિયા દસ રૂપિયાના ગ્લાસ મળે ઠંડા હો ઉનાળામાં, ઘૂંટડે ઘૂંટડે પીતા હોય અને એ રસ કાઢેલા સોતા પડ્યા હોય ને ત્યાં આવીને ગધેડા ખાતા હોય, નખોરા બોલાવતા હો. હા અને તમે નહીં જો રસનું તગારું કાઢીને મૂકો તો કંઈ ગધેડા ન પીવે, રસમાં એમનો મજા આવે. ખૂબ સોતા સાવે પછી એને એમ થાય કે ભાઈડે ભૂકા કાઢી નાખીએ એમ. એટલે એને વૈશાખ નંદન કીધું, વૈશાખ મહિનામાં બહુ રાજી થનારા. કેમ છે વૈશાખ મહિનામાં ગધેડા સરવા નીકળે, બે ત્રણ કિલોમીટર સરતા સરતા રાડા તણખા વીણતા વીણતા વૈયા જાય ને પછી પાછું જોવે ને પછી મૂછું મળે ભાઈડે ત્રણ કિલોમીટર સર્યા એમ બંદા જેમ તેમ નહીં એમ. અને શ્રાવણ મહિનામાં ગધેડા હાવ મનના ઢીલા થઈ જાય, એમ જે થોડુંક જાય ત્યાં બહુ મોટો હારો ઘાસને જીંજવો એટલે ધરાય જાય, એટલે પાછું વાળું જોવે કેટલું શેર્યા તો કે અહો પાંચ પચીસ ફૂટ મજાનો આવી કેસ, એટલે એને મો મજા આવે. કાંઈ હાલો આજ કર્યું નહીં એમ થાય, એને લાદ કરી જાય એટલું ખાધું હોય તો એમ થાય કે સારું કાંઈ કર્યું નહીં. એટલે એને શ્રાવણ નંદન ન કીધા, વૈશાખ નંદન કીધા. વૈશાખમાં ખુશ થાના રહે એમ, એ સોતા બોતા બરાબર કરડીને એવા રાજી થાય ને પછી હોંચી હોંચી કરે ઠેકડા મારે. એમ જે માણસોને કેવળ સાધન ઉપર જ ભારે જોર ચડે છે ને એ બધાને વૈશાખ નંદન જેવા જાણવા, અને જેને ભગવાનનો અને ભગવાનના સંતો ભક્તોનો ભારો ભાર મહિમા છે અને ભાળીને જ અહોહો થવા માંડે ને મહિમાનો રસ જે પીવા માંડે એ તો બહુ મોટા માણસો છે. એને મુક્તો કહેવાય. અને મુક્તો જે હોય એને સાધન કરવાનું ન હોય, અને મહિમા સમજાઈ ગયો અને સાધન બધા થઈ ગયા. સાધન માત્ર મહિમા સમજાવવા સારું છે, મહિમા થાય એટલે સારું છે. ઠાકીને ભાંભરીને ભગવાનના શરણે સારી રીતે પૂગાઈને એના માટે આ બધા સાધનો છે. આ સાધનનું ફળ એટલું રાઈડ નાખીને બાપાને પગ પકડી મરી ગયો સાધન કરી કરીને, હવે તમે આ ચાલો ભગવાન કે બસ આટલું જ નિર્માનીપણું લાવવા સારું આ બધા સાધન અમે કયા છે લખ્યા છે. અને જો પહેલેથી ને જ એવો ભાંભરીને પગ પકડી લેતો ક્યાં કોઈ સાધન કરવાના, ચપટી વગાડતા પાર પડી જાય. હા પણ આપણા જ્યાં સુધી બરાબર હાડીગા ખોખરા ન થયા હોય ત્યાં સુધી પાછા આપણે એવા સર્વ રીતે શરણે થઈને પાછા ભાંભરોડો ન નાખીને કંઈક ક્યાં ફરી જાય ને. બાકી તો દ્રૌપદીના હાથમાં જોર હતું ત્યાં સુધી હાડલો ક્યાંય ક્યાંય જ કરતા. પછી વળી એમ થયું કે બધા એ મારા મોટા મોટા બેઠા છે, પાંચ પતિવાળી બાઈક થોડી લૂંટાઈ, એક પતિવાળી નથી લૂંટાતી, જે માંડ્યા હાડલા ખેવા હું કંઈ મેળ પીડ્યો નહીં, પાંચમાંથી કોઈ વીઠ્યું નહીં, ભીષ્મ દાદો વીઠ્યો નહીં, દોણાચાર્ય કોઈ નહીં, અને કાંઈ બાવડામાં જોર રહ્યું નહીં. પછી સર્વ ભાવે પડકારો કર્યો, સાધન બધા પડ્યા મૂકી શરણાગતિનો પડકારો કર્યો કે હે કિશને કનૈયા તો એ ઠાકોરજી આવી ગયા. એમ કોને, બાકી તમારે જ્યાં સુધી જોર વધ્યું હોય ત્યાં સુધી વળ ખાવ, લ્યો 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 આંબળ છેડા મારો બરાબર આંચકા, અને ઠાકીને જો પડકારો કરો તો હું હાજર જ છું. ઠકવવા સારું સાધન છે, હા ભગતને હારી પેટ પકવવા સારું બધા સાધન, વ્રત તપ જે કહેવાતા હોય તે. બાકી જો પહેલેથી જ મહિમા આવી ગયો મને તમને તો પછી કોઈ સાધનની જરૂર નથી. મહિમા આવ્યો નથી કે મુક્ત થયો નથી, અને મુક્ત થયો કે સાધન ગયા છે સીધું સમજાય તો.
પણ આપણે મહિમાવાળાને બહુ કાંઈ મોટા નથી કહેતા, સાધનવાળાને બહુ મોટા કહીએ. હા, કોઈક એક પગે ઊભા રહ્યા હોય ને, બાર વરણ પગ થાંભલા જેવો થઈ ગયો તો આપણે બધા ન્યા જઈને પૈસા મૂકી પાંચ દસ, બાપુ આશીર્વાદ દે તો હજારો મળે એમ. હે હવે બાપુ બિચારા કઈ પરિસ્થિતિ હોય બાપુ જાણે. આવું છે, કરેલા સાધનોનું ફળ ક્યારે મળે ભાઈ અને ક્યારે ન મળે? હરિજન કો હરિજન પર પરસ્પર નહીં હેત. હરિભક્તો ને હરિભક્તો ઉપર હેત ન હોય, સાધન સાધુ ઉપર હેત ન હોય, આચાર્ય ને આચાર્ય ઉપર હેત ન હોય તો કોઈ સાધનનું ફળ મળે નહીં. જ્યાં બાઈઓ બહેનો ને બાઈઓ ઉપર હેત ન હોય, પાર્ષદો ને પાર્ષદોમાં હેત ન હોય, સાધકો ને સાધકોમાં હેત ન હોય તો કાંઈ ફળ મળતું નથી. અને હવ ને હવની જેવડા હોય ને એની યારે ઈર્ષ્યાને ધોખા હોય. બાકી બધા સ્ટેપ એકાબીજીને જોઈને મહિમા રાખે, કારણ કે કોન્ટેક વિના ઘર્ષણ વિના શું માથાકૂટ હોય, એટલે હેત રહે. પણ જ્યારે સમાવડિયા થાય, હરખે હરખા થાય, હારે હારે રહેવાનું થાય, હારે હારી એક ગાદી અને સમાન લેવલમાં બેહવાનું થાય ને પછી મહિમા થાય ને રે હૃદયથી, તો સાચો સભામાં ગાવો પડે કોકને દેખાડવા, એ નહીં અંદરથી રહેવો પડે. હા, હરિજન કો હરિજન પર પરસ્પર નહીં હેત તો સાધન કા ફલ નહીં મિલતા હૈ. સાધન કરે અપાર હિ રતિભર ફલ ન દેત. નહીં હેત તો રતિભર ફલ ન દેત. અને જો હરિભક્ત ને હરિભક્તો ઉપર હોય અતિશય હેત તો નાના મોટા સાધન પણ ઝાઝુ બધું ફલ દેત. તો આવી અદ્ભુત વાતો, કઠણમાં કઠણ વાત કઈ છે ભાઈ, યથાર્થપણે મહિમા જાણવો, બહુ કઠણ વાત. ચાંદાણી કરવું કઠણ નહીં, હાલીને ચારધામની યાત્રા કરવી કઠણ નહીં, રોજના 500, 1000, 2000, 10000 દંડવટ કરો એનું કાંઈ નહીં, ગમે એટલી માળા ગમગમાવો હાલે બધું થઈ જાય એ તો વટના માર્યા, પણ મહિમા રાખવો ને બહુ કઠણ. અને એમાં ટાણે મહિમા રાખવો ને એ તો બહુ કઠણ. આપણે એમાં બરાબર સાધુ ખીજાણા હોય, હરિભક્ત ખીજાણા હોય, લાલ ચોળ થઈ ગયા હોય ને એકાદો આંટી દીધો હોય લાફો, ને એ વખતે એનો મહિમા રાખવો ને એ તો બહુ કઠણ. આપણા વખાણ કરતા હોય ત્યારે તો આપણને મહિમા રહે, તમે બહુ મહાન છો. વખાણ્યો એટલે ને ટડકાયો હોય ને એ વખતે રહે એવું એ મહાનતા અમારા પ્રત્યે તો મરદ ખરો. લે બોલો, આપણને કોઈક જરાક ટોકે ત્યાંથી આઘા આઘા હાલી છે, આઘા રહેવા માંડી ઓટોમેટિક. મહિને ચાર ફોન કરતા હોય તો એક થઈ જાય ફોન, જેટલી વાર વિચાર થાય એટલી વાર એમ થાય કાંઈ કરવો નહીં, નકામાં કાંઈક કહે હે. અરે 12 મહિને ચાર કાગળ લખતા હોય તો એકઈ ન લખી, કાગળ લખશું તો પાછો કાગળ આવશે ટડકાવશે. હા હા, એની પાસે ન બેહી સભામાં, બસ ઠોહો મારે જરા ઊંઘ્યા ન હોય તોય ભૂલ કરી બેહું એમ. કાં ટોકે વઢે આપણને ગમે છે. બોલો હું મહિમા, હું મહિમા, મહિમા કહેવાય વાતો કરો છો. ઘણા સાધુ એવા હતા ટોકે વઢે ઠડકાવે અપમાન કરે એની ભેળા જઈને રહેતા, ન્યા જાય. મહાત્માનંદ સ્વામી કેમ બ્રહ્માનંદ સ્વામી ભેળા હતા તો ઉઠીને બેઠા ગુણાય ત્યાં સ્વામી ભેગા. બ્રહ્માનંદ સ્વામી તો રાજકવિ, મોટા રજવાડામાં ફરવાનું હે, ખાન પાન બધું બહુ આવે ને પોતે મોટા કવિ સમજ્યા. પણ ગુણાતીતાનંદ સ્વામી ને કૃપાનંદ સ્વામી તો ટૂંકા ચાલે, જરાય ખોટ ખામી ભાળે ત્યાં સોલવા જ માંડે ને આપણને કરી નાખે અનાદિ મુક્ત ફટાફટ. માટે અમે એને ભેગા જઈને બેઠા કેશું. પેલા કોણ સ્વામી હતા કે મને બહુ ટોકે એને ભેગો મૂકો? હે અચલાનંદ સ્વામી. મહારાજને કે મને બહુ ટડકાવે ટોકે ને એવાની ભેગા મૂકો, એટલે મહારાજે કીધું ભાયતમાન સ્વામી ભેગા રહ્યો, હા નિષ્કળાન સ્વામી ભેગા રહ્યો, સોલી નાખે કૃપાનંદ સ્વામી, નિષ્કળાન સ્વામી, ભાયતમાન સ્વામી, ગુણાત્યાનંદ સ્વામી તાર. પણ આપણને એવા ટડકાવે, એવા ટોકે રોકે, એવા ચાંઈ ગમે જ ભાઈ. પ્રસાદ પાણી આપે, હાચવે, ઉતાળા આપે, બહુ વખાણે, પપલાવે, એ તો બહુ સારા લાગે. બહુ મોટા સ્વામી કેટલો અમારો મહિમા સ્વામીને લ્યો, હે કેટલા હાચવા એમ કે. એટલે સ્વામી તમારો મહિમા રાખશે એમાં કોડા તમારું કલ્યાણ થોડું થવાનું છે, તમે રાખશો મહિમા તો થાય. પણ હવે એવું જ્ઞાન ક્યાં છે બોલો? બધાને દેહના સુખ જોઈ, આત્માનું સુખ ક્યાં કોઈને જોઈ? સંસારમાં જેવી ભાવને જોડાયેલા હોય ને એવી ને એવી ભાવને સત્સંગમાં જોડાણા હોય. એટલે સંસારમાં જોડાણા તે તો દેહનું સુખ લેવા જોડાણા, અને આ સત્સંગમાં જે આપણે જોડાણા છીએ તો આત્માનું સુખ લેવા જોડાણા, પરમાત્માનું સુખ લેવા જોડાણા છીએ. નોખું ઉપાડેલા જેવા સંસારમાં જોડાણા, જે ભાવથી, જે હેતુથી, જે સ્વાર્થથી, એ જ હેતુ ને એ જ ભાવને એ સ્વાર્થથી સત્સંગમાં જ તે જોડાવવું.
આ કેનો ન્યાય છે? લા એવું કેવું? સંસારી સુખ માટે સંસાર છે અને ભગવાનનું અને આત્માના સુખ માટે સત્સંગ છે. કેમ જે સત શબ્દથી આત્મા પરમાત્મા બે જ કહેવાય છે, એના માટે આ સત્સંગ છે. માટે આ સત્સંગ સંસારિક ભાવના જેવી ભાવનાથી ન કરવો, એટલું જરા ધ્યાન રાખવું. અને જે ભાવે જોડાણા તે ભાવે પણ હવે સમજ્યા પછી બદલી નાખો ભાવના. હવે તો ખબર પડી ને કયા ભાવથી સત્સંગમાં આવાય, રહેવાય, હરિભગત થવાય. શ્રી હરિએ હરિભક્ત પુરુષોને ધનધનશાથી કયા? મહારાજ ખુશ થઈ ગયા, કાલ ધન્યવાદ આવ્યા હતા. હલો કોણ કહે છે? તમને ધન્યવાદ એના દીધા? આ ચવાણભાઈ ના પણ ગ્રહસ્થો બધા સ્ત્રીઓનું આટલું બધું સહન કરીને ત્યાં રહે છે સંસારમાં, એટલે એને ધન્ય છે. ધન્ય છે મહારાજ ને વૈરાગ્યમાં જ થઈ ગયો. કાલ મહારાજ કહેતા હતા ને એમ, ઓહો હો, તણસિંહ દાદાને આપો ભાઈ. જોને હા હા, સીતાજી આ લક્ષ્મણજીને જે વાત કરીએ ને, હા એ વાત સાંભળીને વૈરાગ થઈ ગયો. મહારાજ કે અમે ભાગ્યા ઘર છોડી, કે ભલે વનમાં જઈને મૂળાને પાંદડા ખાવા પડે પણ આ આપણે નથી કરવો, આ નહીં. હો કમાલ થઈ ગયો. કાલે રાધા લક્ષ્મી સીતાની કંઈક વાત આવી હતી ને એમ, કાર્તિક ભગત ના પો, મસ્ત વાત આવી હતી. લાગડ ચોપાઈઓ ગાઈ ગયો હું તો એક ધારી. હાલો રાધિકા લક્ષ્મીજી ને સીતાજી ભગવાનના શ્રેષ્ઠ ભક્ત છે, તેમના માટે મંદિરો બંધાય છે અને ભગવાનની જોડે તેનું સ્થાન છે. ભગવાનની જ સેવા પૂજા થાય તેમાં તેમની સેવા પૂજા થાય છે, અને જેમ ભગવાનનું નામ બોલે તેમાં પણ તેમનું નામ પહેલાં આવે છે. પણ તેમ છતાંય તેમાં બોલવામાં દોષ એમને બે ત્રણ વાર આવી ગયો હતો, અને નારીમાં ઈર્ષા અને ક્રોધ એ બે દોષ એમાં રાધિકાજી અને સીતાજીમાં જાણવામાં આવ્યો હતો. અને પછી એના ઉપરથી એમ વાત કરે છે કે સ્ત્રીઓ જેવું કોઈ પ્રેમી નહીં, પણ તેમાં જો ઈર્ષા અને ક્રોધ આવે એને કારણે તેમનો પ્રેમ પાછો દેખાય છે, અને તેમના વચન પણ એવા હોય છે કે બીજાને પાછા હટાવવા માટેના હોય છે. અને પછી એના ઉપરથી એમ વાત કરે છે કે જો લાજશરમવાળો કોઈ વ્યક્તિ હોય ને તો એમની વાત સાંભળે ને તેનું મોત પણ થઈ શકે. બેચારો મરી જાય, બોલ્યો મરી જાય એની એને ખબર નહીં પાછી. આ તો બે ફાક બોલે ને બધે એમ જ વાત ચલાવે. આવું છે મહારાજે ગુણ બહુ ગયા ને હરે હરે દોષે કીધા, સોખો કહી નહીં ગયો. હા અને ગાણું કર્યું કહેવાય. પૂર્વ 12મું તરંગ 58મું આવ્યા, કવકાથી જેતલપુર આવીને શ્રીહરિએ યજ્ઞ શરૂ કર્યો. 1-17 ચોપાઈમાં શ્રીહરિએ પોતાના બચપનની વાતો કરીને 18-40 ચોપાઈ સુધી, પછી કવકાથી જેતલપુર આવ્યા ત્યાં યજ્ઞ શરૂ કર્યો એ વાત છે. કૌકામાં શ્રીહરિએ વળી આગળ વાત કહી, અમે યોધ્યાપુરીમાં 5 વર્ષ રહ્યા. પેલી બધી વાત કરતા હતા ને રાજધાની સીતાની, એમાં આગળ વાત ચલાવી. અમે યોધ્યાપુરીમાં 5 વર્ષ રહ્યા ત્યારે રામાયણ સાંભળ્યું હતું. અયોધ્યામાં અપાર મંદિર છે, ઠેક ઠેકાણે વૈરાગી સાધુઓ રામાયણની કથા કરતા હોય છે. એમાં આ સીતાજીનો લક્ષ્મણનો પ્રસંગ વાંચેલો ને બરાબર મહારાજને પછી એમ થયું કે આ સંસારમાં પડાય જ નહીં. રામાયણની કથા કરતા હોય છે વૈરાગીઓ. જ્યારે જ્યારે આરતી થાય ત્યારે ત્યારે અતિ અદ્ભુત શોભા થતી હોય છે, ઘણા વાજિંત્રો વાગતા હોય છે, તેનાથી અયોધ્યા પૂરી શોભતી હોય છે. બધા જ મંદિરોમાં હનુમાનગઢીનું મંદિર વધારે સારું, મહારાજ કે મને બહુ ગમતું અને મોટું કહેવાતું હતું. હરેક મંદિરે દર્શન કરવા જવાનો અમાન નિયમ હતો, કનકભુવન ને હનુમાનગઢીનો જન્મસ્થળ ને. મંદિરમાં જે વૈરાગી સાધુ રહેતા તે અમારી વૃત્તિને દેખીને અમારા ઉપર વારંવાર હેત દેખાડતા, અમારું વર્તન, અમારો હૃદયનો ભાવ. બધા સાધુ ઘણા નિષ્કામી હતા. જો મહારાજ કેવો વખાણ કરે, દરેક મંદિરમાં અમને 5-5 પતાસા પ્રસાદીના નિત્ય ઉમંગથી આપતા, પૈસા ન આપતા તોય, પૈસા આપે તો જ પ્રસાદ આપી એવું નહોતું કે. દરેક મંદિરમાં અમને 5-5 પતાહા પાવતી ન ફળાવું તોય દેતા. અમે ક્યારેય માગતા નહીં તોય આપતા. અમારો ઘરથી જ એવો સ્વભાવ હતો કે અમે ક્યારેય માગી નહીં. સીતાના વિયોગવાળી રામની કથા હું જ્યારે સાંભળતો નાનો હતો ત્યારે અયોધ્યાના મંદિરમાં, ત્યારે ઘરમાંથી ઉદાસ થઈ જતો હતો. ઘર છોડી દઉં તો માતાને પિતાને બહુ દુઃખ થશે આવું વિચારીને ઘરમાં રહ્યો હતો. આવો વિચાર કરતાં કરતાં માતા અને પિતાનો દેહાંત થઈ ગયો. મોટા ભાઈ રામ પ્રતાપજી અમારા ઉપર બહુ જ હેત રાખવા લાગ્યા, અમને એક પળવાર પણ છૂટા પડવા દેતા નહીં, ઘણા પ્યારથી અમને સાથે ને સાથે રાખતા.
તેઓ એવું માનતા મનમાં કે રખે ને કોઈ વૈરાગી સાધુ મારા ભાઈને ભરમાવીને પોતાની પાસે રાખી લેશે, લઈ જશે, ઉપાડી જશે કોઈ બાવા. વૈરાગીની બીક રહેતી હતી ભાઈને, તેથી તેઓ અમને છોડીને ક્યારેય દૂર જતા નહીં. અમને પણ પૂર ગામ અને ઘર કરતાં વન વધારે પ્રિય લાગવા માંડ્યું દિવસે દિવસે. રામ લક્ષ્મણ અને સીતાજી વનમાં 14 વર્ષ રહ્યા. પાંડવો પણ કુંતાજી અને દ્રૌપદીની સાથે વનમાં રહ્યા હતા. નારદ, ધ્રુવ અને પ્રિયવ્રત વગેરે બધા જે રીતે વનમાં રહ્યા હતા તેમ આપણે પણ વનમાં જઈને રહેવું છે મહારાજ, કે અમને આવા વિચારો હતા. આવા મનોરથો મારું મન કરતું રહેતું. આમ મનમાં મનોરથ કરતાં કરતાં એક દિવસ અમે ઘેરથી ચાલી નીકળ્યા. યોગીરાજના જેવો વેશ ધારી લીધો અને ઘણા ભયંકર પર્વતો અને વનોમાં અમે ફર્યા. આમાં 12 વર્ષ વનમાં રહ્યા એવું લખ્યું છે મહારાજ, કે આપણે પણ વનમાં જઈને રહેવું. આવા મનોરથો મારું મન ક્રિયા કરતું રામાયણ સાંભળતા સાંભળતા. આમ મનમાં મનોરથ કરતાં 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 એક દિવસ અમે ઘેરથી ચાલી નીકળ્યા. રોજ ઘાટ થતા હોય કોઈક દી ક્રિયાથી જાઓ. યોગીરાજના જેવો અમે વેશ ધારી લીધો અને ઘણા ભયંકર પર્વતો અને વનમાં અમે ફેર્યા. જેટલા સંસારના સુખો છે તેનો તથા ધન નારી અને ખાનપાન એ બધાનો મનમાં ક્યારેય ઘાટ પણ થતો નહીં અમને વનમાં. કેવળ તપ કરવાનું ધ્યાન રહેતું હતું, તપ જ ગમતું અમને. તપ કરવામાં અને ધ્યાન કરવામાં અપાર રુચિ રહેતી. યોગ સાધવાનું નક્કી કર્યું હતું. કથા તથા કીર્તનમાં અમે રુચિ કરી હતી, બહુ ગમતું. તપ, ધ્યાન, અષ્ટાંગ યોગ, કીર્તન અને કથા એ 5 જે કયા એના જ વિચારે મનમાં રાખતા. 5 વાનાના, એક ધ્યાન, બીજો અષ્ટાંગ યોગ, કીર્તન, કથા, તપ, 5. એ સિવાયના બીજા બધા જ સાધન આ 5માં આવી જાય છે એમ માની લીધું હતું. સત્સંગનું સંપૂર્ણ મહાત્મ્ય તો ઉદ્ધવજી જાણતા હતા અને અમે તો તેના કરતાં કરોડ ગણું વધારે સમજીએ છીએ. એટલે ઉદ્ધવજી એટલે રામાનંદ સ્વામી, સત્સંગનું બધું માહિતી રામાનંદ સ્વામી જાણતા હતા. પછી એને અમને સમજાયું, પછી અમે તો એના કરતાં કરોડ ગણું વધારે સમજી લીધું. આટલી વાત કરીને શેરી કૌકા ગામથી ચાલ્યા અને જેતલપુરમાં આવ્યા. ત્યાં જે પોતાની જગ્યા એટલે કે રહેવાનું સ્થાન હતું ત્યાં આવીને ઉતર્યા અને મનમાં ઘણો જ હરખ છવાઈ ગયો. ગામમાં જે મોટા મોટા પાટીદાર હતા જેતલપુરમાં તે બધાને શ્રીહરિએ બોલાવ્યા. નાગર વૈદ્યને સાથે લઈને વિપ્ર આશારામ પણ આવ્યા. શ્રીહરિએ તે વિપ્રોને કહ્યું, હવે ઉત્તરાયણને વચ્ચે એક જ રાત રહીશ, આ એક ગામના વિપ્રોને જમાડીએ તો કેટલું ઘી જોઈએ ભાઈ. હા, પછી કે ફરતા બધા ગામના બ્રાહ્મણને જમાડીએ કેટલું જોઈએ, સરખેજ સુધીનાને જમાડીએ તો, અરે શ્રીનગરના બ્રાહ્મણોને પણ જમાડીએ અમદાવાદના તો. આવું બોલતા બોલતા તો ત્યાં યજ્ઞ શરૂ કરાવી દીધો. વિદ્વાન વિપ્રોને બોલાવી લીધા. દેવ સરોવર પાસે જે મહેલ છે ત્યાં જગ્યા પણ સુંદર અને વિશાળ છે. તેમાં યજ્ઞના કુંડ કરાવ્યા, હોમવા માટેના પરનાળા પણ હોનાના કરાવ્યા. યજ્ઞ મંડપ ઘણો જ અમૂલ્ય બનાવ્યો, તેથી હોનું સસ્તું હતું. મોટો યજ્ઞ મંડપ અમૂલ્ય બનાવ્યો, તેની તુલના કોઈની સાથે થાય નહીં. કેટલાક સ્તંભ તો હોનાના અને વિચિત્ર ભાતીગળ કરાવ્યા, જેનું વર્ણન થઈ શકતું નથી. સુવર્ણના કળશ કર્યા અને સોનેરી પતાકા ફરકાવી દીધી, સમજાણું. તેથી તેની શોભા અથાગ થઈ. યજ્ઞ થાય છે તે જાણીને 4 વેદના 4 ઋષિઓ આવ્યા. તેમાં જે ઋષિ સામવેદી વિદ્વાન હતા સૌમાં તેને મુખ્ય આચાર્ય કર્યા. યજ્ઞના કુંડ પણ સામવેદને અનુસારે કર્યા. વિપ્રે મનમાં ઘણા જ પ્રેમથી સામવેદમાં યજ્ઞ જે રીતે કરવાનો કયો છે તે રીતે જ બધા વિધિ વિધાનોને અનુસરીને યજ્ઞ શરૂ કર્યો. કેમ છે, શ્રીજી મહારાજનો વેદ સામવેદ છે. આ વિષ્ણુ યાગ શાસ્ત્રમાં કહેલી સર્વોત્તમ રીત પ્રમાણે આરંભ્યો હતો. તેને દેખીને જાણકાર વિપ્રો પણ વિસ્મિત થતા હતા. ઇન્દ્ર અને વરુણ આદિ જે દેવો લોકપાલ કહેવાય છે તે બધા વિપ્રોનું રૂપ ધરીને મૂર્તિમાન થઈને તત્કાળ ત્યાં હાજર રહ્યા હતા. બ્રહ્મા આદિ જે દેવો છે તેઓ પણ બધા બ્રાહ્મણનું રૂપ ધારીને મૂર્તિમાન ત્યાં આવ્યા હતા. જે 4 વેદ કહેવાય છે તે પણ ઋષિનું રૂપ ધરીને ત્યાં હાજર રહ્યા હતા. કુબેરની જે સ્મૃતિ કહેવાય છે તે બધી પણ આ યજ્ઞમાં આવીને હાજર રાખી હતી. કુબેરજી પોતે આવી ગયા બધી સ્મૃતિ લઈને જેતલપુર. અણીમાં આદિ જે અષ્ટ સિદ્ધિઓ કહેવાય છે તેઓ પણ દાસીઓના રૂપમાં આવી ગઈ. મોટા દેવોની જે પત્નીઓ હતી તે પણ બધી પ્રેમાતુર ભાવથી આવી. સમૃદ્ધિ લાવીને ભેટના રૂપમાં બલિરાજાએ અથવા તો બળવાન માણસોએ શ્રીહરિને અર્પણ કરી દીધી બધી સંપત્તિઓ. તમે તમારી યજ્ઞ કરો મહારાજાધિરાજા. ભાઈ આવું બધું કર્યું છતાં પણ લોકરંજન માટે શ્રીહરિએ ઘઉંના ગાડા ભરાવ્યા.
શ્રી હરિજી મહારાજ પોતે તે ગાડા ઉપર બેસી જેતલપુર ગામમાં ઘેર ઘેર દળણું દળાવવા માટે નીકળ્યા. બોલો લો ઘઉં દળાવવા. ચપટી વગાડે તો બધું કામ થઈ જાય, પણ લોકોને રાજી કરવા, લોકોનું કલ્યાણ કરવા, લોકોને કાંઈક સેવા આપીને એને એનું ફળ આપીને એનું મંગલ કરવું, એવું મહારાજના દિલમાં હતું. ગામના ચારે વર્ણની સ્ત્રીઓ જે હતી તે બધીને ત્યાં બોલાવી મહારાજ ચોકમાં ગાડું ઊભું રાખે ને આંકલો કરાવે પાર્ષદ પાસે, બહેનો બધી હાજર થાય એટલે ઘરો ઘરમાંથી બાયુ નીકળીને ત્યાં આવે અને શ્રી હરિ અમને કહેતા કે સાંભળો સાંભળો, આ તમારા જેવું કામ આવી પડ્યું. હે બહેનો માતાઓ સાંભળો, આ તો અમારે તમારા જેવું કામ આવી પડ્યું. લટકા કરતો લાલ ગાડે બેઠા જયારે આવું બોલે ત્યારે સૌના મન મોહી જતા. એ અમે યજ્ઞ આદર્યો છે, હા, અને એમાં તમારું કામ છે, એટલે અમે અવશ્ય આગ્રહ કરીને તમને સૌને કહીએ છીએ, હવે આ કામ કર્યા વિને હાલે અમને જ. અત્યારે બધી વાતનો આધાર તમારા ઉપર જ રહ્યો છે બહેનો, તમે જો સેવા નહીં કરો તો મારો અગન નહીં થાય. કે જેનું જે કામ હોય તે તેનાથી જ થાય, આ કામ તમારું છે ને તમારાથી જ થાય, અમને તે બાબતનો તમારો વિશ્વાસ છે, તમે જરૂર કામ કરશો, આવું મોહનનો મીઠું બોલ્યો. હવે કોણ ઘઉંની ના પડે તો પછી આવું બોલતા આવડવું જોઈએ. હા, શ્રી હરિના આવા પ્રેમ રસ નિતરતા વચન સાંભળીને બધી સ્ત્રીઓ ત્યાં ક્ષણવારમાં તત્કાલ હાથ જોડીને કહેવા લાગી કે તમારે બોલો, હું કામ છે. જેને જેટલી શ્રદ્ધા હતી તેને તે પ્રમાણે દળવાને માટે ઘઉં લીધા. મહારાજ કે ભાઈ આ ઘઉં દળવાના છે. તેમાં જેતલપુરની પ્રસિદ્ધ વેશ્યા લક્ષ્મીબાઈએ પણ ઘઉં દળવા લીધા હતા અને દળ્યા હતા ને ફોડલા થઈ ગયા હતા ને મહારાજને એ લોટ પુગાડ્યો હતો ને અમુકે વિરોધ કર્યો કે આ વેશ્યાના દળેલા લોટથી જગન ન થાય, મહારાજના થાળમાં આ તો નહીં જ વાપરવાનો. હ, મહારાજે કીધું કે અમારા થાળમાં એ જ લોટ વાપરજો. હ, પેલી બાઈને બોલાવી, ફોડલા બતાવ્યા ને મહારાજ રાજી થઈ જાય ને એનું કલ્યાણ કર્યું. બોલો, એના હાથના લોટના લોટલા ખાધા પ્રભુએ. પ્રભુને કોણ માથે હોય, એ ધણીનો કોણ ધણી. આમ લક્ષ્મીબાઈ જેતલપુરની પ્રસિદ્ધ વેશ્યા એનું ભગવાને આ જગનમાં કલ્યાણ કર્યું. મુખથી ભગવાનના ગુણ કીર્તન ગાતા ગાતા બધી બહેનોએ આખી રાત ઘઉં દળ્યાતા તે દી, અને એ વિસરાણું નથી જિંદગીમાં. આમ ઘેર ઘેર આનંદ વ્યાપી ગયો, મંગળમય ગીતો ગવાતા હતા. બધા સમાજમાં વિવાહ કરતા પણ કરોડ ગણો વધારે આનંદ છવાઈ ગયો હતો યજ્ઞનો. માક્ષરવદી પાંચમથી યજ્ઞનો આરંભ કર્યો હતો, તેમાં 18 દિવસ સુધી બધા વિપ્રો તાજે તાજા નવીન લાડુ સતત જીમ્યા હતા. તેમાં 18 દિવસ સુધી બધા વિપ્રો તાજે તાજા નવીન લાડુ જીમ્યા. શ્રી હરિએ પત્ર લખીને તેડાવ્યા હતા, તે પત્ર સમાધિવાળા સંતો દ્વારા દિવ્ય રૂપે તત્કાલ બધે પહોંચાડ્યા હતા. કેટલાકને સપનામાં શ્રી હરિએ પ્રેરણા કરી હતી, તેથી દેશો દેશમાંથી સંતો આવ્યા હતા, બ્રાહ્મણો આવ્યા હતા અને દેશો દેશના આનંદ હરિભક્તો પણ આવ્યા હતા. આ યજ્ઞનું આમંત્રણ આ રીતે મોકલાવવામાં આવ્યું હતું, દિવ્યરૂપે સંતોને ક્યાંક સપનામાં આ રીતે. કેટલાક હરિભક્તો વાહનમાં બેસીને આવ્યા અને કેટલાક તો ચાલીને આવ્યા. હરિભક્તોનો ભાવ જોઈને શ્રી હરિ ખૂબ જ પ્રસન્ન થયા. હિતે શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય સિદ્ધાનંદ મુનિ વિરચિત શ્રી હરિચરિત્રામૃત સાગરના દ્વાદશપુરમાં કૌકામાં મહાત્મ્યની વાત કરીને શ્રી હરિ જેતલપુર આવ્યા અને યજ્ઞ શરૂ કર્યો. એ નામે 58મો તરંગ સમાપ્ત થયો. સહજાનંદ સ્વામી મહારાજની જય.